નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર આપણે સંખ્યાત્મક ગુણધર્મ નંબર 1 બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો તેનું આપણે સૂત્ર તારવ્યું હતું. તો આ સૂત્ર આપણને શેની ઇન્ફોર્મેશન આપે છે? જ્યારે આપણે શુદ્ધ દ્રાવક લઈએ છીએ તેની અંદર દ્રાવ્ય એડ કરીને આપણે જ્યારે દ્રાવણ બનાવીએ છીએ ત્યારે જે બાષ્પ દબાણમાં ફેરફાર થાય છે તો તેના વિશે આપણને આ સૂત્ર ઇન્ફોર્મેશન આપે છે. તો એને આધારિત આપણે એક દાખલો ગણીએ સરસ મજાનો. વાંચીએ રકમ. અમુક તાપમાને શુદ્ધ બેન્ઝીનનું બાષ્પ દબાણ 0.850 બાર આપેલું છે આપણને. શુદ્ધ દ્રાવક છે. ચાલો દ્રાવકને આપણે નંબર 1 આપીશું, દ્રાવ્યને આપણે નંબર 2 આપીશું. ઓકે, બેન્ઝીનની અવસ્થા કેવી છે? શુદ્ધ, એટલા માટે P1 નોટ લખીશું, રાઈટ? ચાલો 0.850 બાર લખી દીધું. હવે એની અંદર આપણે દ્રાવ્ય ઉમેરીએ છીએ અને દ્રાવ્યનું દળ કેટલું છે? 0.5 ગ્રામ. અહીંયા આપણે લખીશું W2 કારણ કે દ્રાવ્ય છે એટલા માટે 0.5 ગ્રામ. તેને આપણે શેમાં ઉમેરીએ છીએ? 39 ગ્રામ બેન્ઝીનની અંદર, એટલે W1 ઇઝ ઇક્વલ ટુ વોટ? 39 ગ્રામ. તેનું મોલર દળ આપણને આપી દીધું છે M1 લઈશું કે 2? બેન્ઝીન એ દ્રાવક છે એટલા માટે M1 લઈશું, રાઈટ? ચાલો 78 ગ્રામ પર મોલ. દ્રાવણનું બાષ્પ દબાણ 0.845 બાર આપેલું છે આપણને. ઓકે મિત્રો, દ્રાવકમાંથી આપણે દ્રાવણ બનાવીએ ત્યારે બાષ્પ દબાણ ઘટી જાય. કેવું થાય? ઘટી જાય. કેમ? તો કે આપણે એની અંદર જ્યારે દ્રાવ્ય ઉમેરીએ છીએ એ દ્રાવ્ય શું થઈ જાય છે? દ્રાવકની સપાટી ઉપર પથરાઈ જાય છે. એને લીધે જે દ્રાવકની અંદરની વેપર જે હશે, બાષ્પ હશે, તેને નીકળવામાં અવરોધ ઊભો થશે. એને લીધે બાષ્પ દબાણ ઘટે છે. એટલે આપણે P1 વડે દર્શાવીએ છીએ. ઓકે, શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ P1 નોટ, અને જ્યારે દ્રાવણ બની જાય ત્યારે આપણે P1 લખીએ છીએ. આની ચર્ચા આપણે લાસ્ટ વિડીયોની અંદર કરી છે. 0.845. ઓકે, યુ કેન નોટિસ ધેટ અહીંયા 0.850 બાર છે અને અહીંયા 0.845 છે. ઘટાડો થાય છે બાષ્પ દબાણમાં. ઓકે, શું શોધવાનું છે આપણે? ઘન પદાર્થનું મોલર દળ. ઘન પદાર્થનું મોલર દળ એટલે કે જે આપણે દ્રાવ્ય નાખ્યો છે તેનું મોલર દળ M1 ફાઇન્ડ આઉટ કરવાનું છે, રાઈટ? આ સૂત્ર છે તમારી પાસે. એક જ વસ્તુ શોધવાની છે. યુ કેન ટ્રાય ઓન યોર ઓન. ઓકે, તમારે M1 ફાઇન્ડ આઉટ કરવાનું છે, સોરી M2 ફાઇન્ડ આઉટ કરવાનું છે. ઘન પદાર્થનું મોલર દળ એટલે કે આપણા દ્રાવ્યનું મોલર દળ M2. જો તમે M2 ને કરતા બનાવશો, અહીંયા M2 ને કરતા બનાવશો અને બાકીની વેલ્યુઝ આ રીતે સબસ્ટિટ્યૂટ કરી નાખશો તો તમારો આન્સર આવી જશે. ઓકે, આ કિંમત હશે તમારી. તમારો આન્સર આવ્યો હશે 170 ગ્રામ પર મોલ. ઓકે, આ એક દાખલો હતો આપણા ચોપડીનો, એક્ઝામ્પલનો. એક તમારે જાતે કરવાનો છે. સ્વાધ્યાયની અંદર 2.34 આ દાખલો તમારે જાતે કરવાનો રહેશે. ઓકે.